गुड मॉर्निंग वंदे मातरम फ्रेंड्स, आपणे लास्ट टाइम 5.1 दाखला नंबर 30 सुधी जोयुं। हवे जोईए एनाथी आगळ संयोजित विधेय कम्पोजिट फंक्शन। तो कम्पोजिट फंक्शन आपणे ऑलरेडी 11th एक वार जोई गया छे, मैं तमने त्यारे करावियुं हतुं। फरीथी एक वार जोई लईए कि एफ फ्रॉम ए टू बी अने जी फ्रॉम सी टू डी छे। तो जो मारे एफओ जी शोधवुं होय तो शुं थशे, तो मने मळशे बी सी टू बी, एटले के एफओ जी फ्रॉम सी टू बी। क्यारे शक्य छे? जो रेन्ज ऑफ जी, एटले के रेन्ज ऑफ जी सबसेट डोमेन ऑफ एफ, तमे एम कही शको कि डी सबसेट ए होय तो ज। हवे एज रीते जीओ एफ, तो जीओ एफ केवी रीते मळशे? तो के उल्टू जवानुं छे आम तरफ, जीओ एफ तो ए टू डी। क्यारे मळशे? तो के रेन्ज ऑफ एफ सबसेट डोमेन ऑफ जी। शुं थशे? रेन्ज ऑफ एफ बी सबसेट डोमेन ऑफ जी, एटले के सी। ओके, तो आ थई गयुं संयोजित विधेय। तमे आ रीते लखी शको एफ ओ जी ऑफ एक्स इज इक्वल टू एफ ऑफ जी एक्स, अने जी ओ एफ ऑफ एक्स इज इक्वल टू जी ऑफ एफ एक्स। आपणे शुं करवानुं छे? तो के वारा फरती एक्सनी नजीक जे विधेय छे, जेम जेम विधेय आवता जाए एम एम एना पर आपणे एक्स लागू पाड़शू। दाखला तरीके एफ ओ जी छे तो पहला एक्सनी नजीक जी छे, तो जी विधेय लागू पाड़ो। अहींया एफ नजीक छे तो एफ लागू पाड़ो। ओके, हवे आपणे आगळ वधीए 5.1 पर। आपणे दाखला नंबर बाकी छे 31, तो साबित करो के एफ एक्स इज इक्वल टू कॉस एक्स स्क्वेर सतत विधेय छे। हवे जे पण प्रश्नों बाकी छे टेक्स्टबुकना दाखला के उदाहरण, ए बधामां आपणे सतत विधेय चेक करवानुं छे। तो सतत विधेय चेक केवी रीते करी शकाय? तो आपणे एक वस्तु छे कि जो एफ अने जी बंने सतत हशे तो तेमनुं संयोजन पण सतत हशे। ओके, तो त्यां आपणे संयोजित विधेयनी व्याख्याओनो उपयोग करी शकीए। तो હવે સાબિતીની શરૂઆત કરીએ। સાબિતીની શરૂઆત કેવી રીતે થશે? તો કે પહેલાં લઈ લઉં છું, જો બે ફંક્શન અહીંયા મને દેખાય છે, એક કોસ એક્સ અને બીજું એક્સ સ્ક્વેર, તો મારે એને એફ એક્સ નામ આપવું છે, તો હું લખીશ એને અત્યારે જી એક્સ। જી એક્સ ઇઝ ઇક્વલ ટુ લખાશે, સપોઝ લખી દઈએ કોસ એક્સ, અને બીજું લખીએ એચ એક્સ। એચ એક્સ ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર લખું છું। હવે કમ્પોઝિશન કેવી રીતે કરવાનું છે? આપણે જી ઓ એચ મેળવવાનું છે કે એચ ઓ જી મેળવવાનું છે, એના માટે થોડું કામ તમારે રફમાં કરવું પડશે। તો સપોઝ કે પહેલાં એક્સ સ્ક્વેર લાગુ પડે પછી એના પર કોસ એક્સ લાગુ પડે, એટલે કે જો હું જી ઓ એચ ટ્રાય કરું છું, જો આનાથી નહીં મળે તો આપણે એચ ઓ જી ફાઇન્ડ કરશું। તો એક વસ્તુ ક્લિયર છે કે જી એક્સ અને એચ એક્સ બંને સતત વિધેય છે। ઓકે, ચલો કંઈ નહીં, એ પછી લખી લઈએ આપણે। પહેલાં જી ઓફ એચ એક્સ, તો જી ઓફ એચ એક્સ એટલે એક્સ સ્ક્વેર થશે। એચ એક્સને બદલે મેં એક્સ સ્ક્વેર મૂકી દીધું। હવે જ્યાં જીમાં એક્સ છે, જીમાં એક્સ ક્યાં છે? તો કે અહીંયા છે, તો એને બદલે એક્સ સ્ક્વેર મૂકી દો, તો કોસ એક્સ સ્ક્વેર થઈ ગયું। જુઓ, આપણો જવાબ આવી ગયો, આ છે આપણું એફ એક્સ। તો હવે હું કારણ લખું કેમ સતત છે, તો કે કોસેક્સ એ કેવું વિધેય છે? ત્રિકોણમિતિય વિધેય છે। કોસેક્સ એ ત્રિકોણમિતિય વિધેય છે, તેથી સતત છે। અને આ આપણે વાત કરી જી એક્સની, અને એક્સ સ્ક્વેર એ બહુપદી વિધેય છે। તેથી સતત છે, તો ધેરફોર જી અને એચ બંને સતત હોવાથી તેમનું સંયોજન પણ સતત થશે, માટે કોસ એક્સ સ્ક્વેર સતત વિધેય છે। બહુ સિમ્પલ વસ્તુ છે ફ્રેન્ડ્સ, કે જી એક્સ અને એચ એક્સ બંને સતત વિધેય છે,
बन्ने सतत विधेय छे तो एमनु कम्पोजिशन करशू तो ए पण सतत विधेय थशे। हवे दाखला नंबर 32 एफएक्स इज इक्वल टू मानांक कॉस एक्स। मानांक में कॉस एक्स है एटले एक विधेय थी जैसे तमारू मानांक एक्स और बीजू थी जैसे कॉस एक्स। तमारे कया बे विधेय लेवाना छे तमारे जाते डिसाइड करवू पड़से। ओके कॉस एक्स तो त्रिकोणमितीय विधेय छे एटले सतत छे। हवे मानांक एक्स की बात करूँ तो लिमिट एक्स टेन्स टू जीरो प्लस और जीरो माइनस आ टाइपना सम आप ऑलरेडी करी ज गया छे। तो एक्स टेन्स टू जीरो प्लस मानांक एक्स छे तो एक्स टेन्स टू जीरो प्लस माटे मानांक एक्स की किंमत एक्स आवशे, एक्स ने बदले जीरो मूको। एज रीते मानांक एक्स बदले एक्स टेन्स टू जीरो माइनस बदले माइनस एक्स आवशे, त्यां पण एक्स ने बदले जीरो मूको। एटले बन्ने वखते डाबी बाजू के जमणी बाजू बन्ने स्थाने लिमिट एक्स टेन्स टू जीरो प्लस के माइनस बन्ने वक्ते जवाब जीरो आवे छे। अने जो हूँ जी ऑफ जीरो चेक करवा जाऊँ तो ए किंमत पण तमारी जीरो आवशे। एनो मतलब के त्रणे मूल्य समान थया, त्रणे मूल्य समान थया एनो मतलब के जी ए आर पर सतत छे अने एच तो ऑलरेडी सतत छे ज। तो एनो मतलब के एचओ जी के जी ओ एच बंने सतत थाय। हवे मानी लो कि तमे जो भूल करो छो पहला एचओ जी मेळवी लो छो तो शू थशे, तो कि एच ऑफ जी एक्स तमने ख्याल नहीं आत कि मारे एचओ जी मेळवानुं छे कि जीओ एच मेळवानुं छे। तो हूँ शू करीश तो कि एच ऑफ जी एक्स इज इक्वल टू एच जी एक्स एटले मानांक एक्स। तो मानांक एक्स तो मने मळशे शू तो कि कॉस मानांक एक्स। मित्रों आने तमे एक्स्ट्रा सम तरीके कही शको कारण के मारे आ नहीं जोईतुं, मारे जोईए छे जीओ एच। तो जीओ एच ऑफ एक्स इज इक्वल टू जी ऑफ एच एक्स। जी एच एक्स एटले तमारू कॉस एक्स, पहला एच एक्स ने बदले कॉस एक्स मूको। हवे एना पर जी लागू पाड़वानू छे एटले जी में ज्या एक्स छे एक्स ने बदले काउंसनी किंमत मूकी दो। तो एक्स क्या छे तो के मानांक में, तो काउंसनी किंमत मानांक में। एनो मतलब के जी ओ एच अने एच ओ जी बंने सतत छे। मने आ जोईतुं होय तो आ जोईतुं होय तो आ बंने सतत छे। अहींया एक्स्ट्रा करवानुं कारण बस एक ज मात्र छे कि तमारो दाखला नंबर 33 तमे जोई शको कॉस ने बदले साइन छे, दैट्स इट। ओके तो साबिती केवी रीते करशू तो कि एफ एक्स इज इक्वल टू साइन मानांक एक्स। तो एक मने मानांक देखाय छे अने बीजू साइन देखाय छे, बे विधेय मैं लई लीधा जी एक्स इज इक्वल टू मानांक एक्स अने एच एक्स इज इक्वल टू साइन एक्स। हवे मानांक एक्स जो अहींया दाखलो एटलो पूछ्यो होय तो तमारे मानांक एक्स ए सतत छे एम साबित करवू पड़े अने साइन त्रिकोणमितीय विधेय छे एटले आर पर सतत छे। हवे हूँ भूल नहीं करूँ, हवे हूँ आज लई लईश। तमे जीओ एच पण मेळवी शको मानांक में साइन एक्स, जे रीते अहींया मानांक में कॉस एक्स मेळव्युं हतुं एवी रीते मानांक में साइन एक्स छे। तो एचओ जी ऑफ एक्स इज इक्वल टू एच ऑफ जी एक्स। जी एक्स ने बदले मानांक एक्स लख्युं छे, मानांक एक्स एटले तमारे ज्यां हवे मारे एच लागू पाड़वानुं छे तो ज्यां एक्स छे एक्स ने बदले मानांक मूकी दो, आवी गयुं एक्स ने बदले मानांक। देरफोर एचओ जी ए आर पर सतत छे। ओके જ્યારે પણ સતત વિધેયોની વ્યાખ્યાઓની વાત કરીએ તો આપણે બે ત્રણ વસ્તુ બિલકુલ ધ્યાન રાખશું, કઈ કઈ તો કે એફ પ્લસ જી, એફ માઇનસ જી, એફ ઇન્ટુ જી અને એફ બાય જી શરત જી એક્સ ઇઝ નોટ ઇક્વલ ટુ ઝીરો, આ બધા તો સતત છે જ। એ ઉપરાંત હવે મને શું મળ્યું, એફ ઓ જી અને જીઓ એફ પણ સતત છે, ક્યારે તો કે એક જ શરત કે એફ અને જી બંને સતત હોવા જોઈએ, આ બધી કન્ડિશન એપ્લાય થાય છે ક્યારે, તો કે એફ અને જી બંને સતત હોય ત્યારે। તમે એફ ને જી ને જી અને એચ નામ આપો કે જી અને કે નામ આપો કોઈ ફરક નથી પડતો, બંને વિધેય સતત હોય તો તમે સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર કે બંનેનું સંયોજન કરી શકો, એ પણ સતત મળશે। અને તમે નોટ કરી શકો, નોટ ડાઉન કરી શકો, ઓલરેડી આના માટે નોટ ડાઉન કર્યું જ છે, આના માટે તમે નોટ ડાઉન કરી શકો, નોટ લખી શકો સંયોજિત વિધેયની વ્યાખ્યાની નીચે, કે નોંધ કરીને લખો કે એફ ઓ જી અને જી ઓ એફ, જો એફ અને જી સતત હશે તો એફ ઓ જી અને જી ઓ એફ પણ સતત થશે। ઓકે આવી રીતે જ્યાં ગાડી સંયોજિત વિધેયની તમારી વ્યાખ્યા છે ત્યાં ગાડી તમે નોંધ કરીને લખી શકો કે એફ અને જી સતત હોય તો એફઓ જી અને જીઓ એફ પણ સતત થાય। ક્વેશ્ચન નંબર 34 હવે ચેક કરવાનું છે કે એફ એક્સ ઇઝ ઇક્વલ ટુ માનાંક એક્સ માઇનસ એક્સ માનાંકમાં એક્સ પ્લસ વન ધારા વ્યાખ્યાયિત વિધેય
જ્યાં અસતત હોય તેવા તમામ અસતત બિંદુઓ મારે લેવાના છે. ઓકે, અત્યારે થોડી વાર માટે હું લઈ લઉં છું જી એક્સ ઇઝ ઇક્વલ ટુ માનાંક એક્સ અને એચ એક્સ ઇઝ ઇક્વલ ટુ માનાંક એક્સ પ્લસ વન. તો મિત્રો, હમણાં જ આપણે થોડી વાર પહેલાં જ ચેક કર્યું દાખલા નંબર 32માં કે માનાંક વિધેય એ સતત છે. જો માનાંક એક્સ સતત હશે તો એક્સ પ્લસ વન પણ સતત થશે. આર પર તમે બહુ તો ફિગર ડ્રો કરીને જોઈ શકો, જો આ માનાંક વિધેય છે, સતત છે. તમે માનાંક એક્સ પ્લસ વનનું દોરશો તો મેં તમને એવું કીધું હતું કે એક્સ પ્લસ વન એટલે શું, તો કે એક્સ ક્યાં ઝીરો થશે, માનાંકની વેલ્યુ ઝીરો ક્યાં થશે, તો કે માઇનસ વન પાસે. તો સપોઝ અહીંયા માઇનસ વન છે તો અહીંયાથી તમારો વી શેપ સ્ટાર્ટ થશે. ઓકે, તો તમને દેખાય છે કે આલેખ ક્યાંય તૂટતો નથી, આલેખ ક્યાંય તૂટતો નથી. એનો મતલબ કે આ બંને વિધેયો તમારા આર પર સતત છે. તો આપણે એક લખાણ કરી દઈએ કે જી અને એચ, તમારે ખાલી જી માટે સાબિતી બતાવવાની અને એચ માટે તમે ડાયરેક્ટલી લખી શકો કે સિમિલરલી તે જ રીતે એચ પણ સતત છે. આની સાબિતી મેં તમને બતાવી છે, જી અને એચ બંને આર પર સતત છે. કોઈ પણ કિંમત મૂકો તમને મૂલ્ય મળશે. બંને આર પર સતત છે. હવે અહીંયા શું છે, તો કે જી માઇનસ એચ છે બે વિધેયોની બાદબાકી. હવે જો એ બંને વિધેયો આર પર સતત હોય તો ધેર ફોર એફ ઇઝ ઇક્વલ ટુ જી માઇનસ એચ એ પણ આર પર સતત થાય. તો ધેર ફોર એફ એક્સ ઇઝ ઇક્વલ ટુ જી માનાંક એક્સ માઇનસ માનાંક એક્સ પ્લસ વન એ આર પર સતત છે. દરેક બિંદુએ સતત છે. તો એનો મતલબ કે એફ એ અસતત થાય, તમારે શું કરવાનું છે, અસતત બિંદુઓ મેળવવાના છે. તો એફ એ અસતત થાય તેવું કોઈ પણ બિંદુ મળશે નહીં, બિંદુ ન મળે. ઓકે, અહીંયા તમારો ક્વેશ્ચન નંબર 34 પૂરો થાય છે. મિત્રો, આવા થોડાક બે ઉદાહરણ બાકી છે આપણા, તો ઉદાહરણ જોઈ લઈએ. ઉદાહરણ નંબર 19. ઓકે, ઉદાહરણ નંબર 18માં આપણે એફ એક્સ ઇઝ ઇક્વલ ટુ ટેન એક્સ સાબિત કરી દીધું હતું કે ભાઈ એ સંયોજિત આર પર સતત છે. હવે ઉદાહરણ નંબર 19 જોઈએ. હમણાં જે આપણે કામ કર્યું છે એવું જ કંઈક કામ છે, એફ એક્સ ઇઝ ઇક્વલ ટુ સાઇન એક્સ સ્ક્વેર. તો ઓકે, તો મારે પહેલાં તો ડિસાઇડ કરવાનું છે કે અહીંયા કઈ બે કિંમતો, કયા બે વિધેય હું લઈ શકું. તો કયા બે વિધેય લઈશ, એક લઈશ જી એક્સ ઇઝ ઇક્વલ ટુ સાઇન એક્સ અને બીજું લઈશ એચ એક્સ ઇઝ ઇક્વલ ટુ, યસ સ્ક્વેર છે એક્સનું. તો એક તમારું ત્રિકોણમિતીય વિધેય છે અને બીજું બહુપદી વિધેય છે. મેં તમને લિસ્ટ લખાવેલું જ છે. સાઇન એક્સ એ ત્રિકોણમિતીય વિધેય હોવાથી તથા એક્સ સ્ક્વેર એ બહુપદીય વિધેય હોવાથી આર પર સતત છે. તો એનો મતલબ કે આ બંને તો સતત થઈ ગયા. તો હવે મારે શું બતાવવાનું છે, કમ્પોઝિશન, સંયોજન. તો કમ્પોઝિશન બતાવવા માટે મને એક્સ સ્ક્વેર જોઈએ છે પહેલાં અંદર એક્સ પર. તો હું જી ઓ એચ લઉં છું. જુઓ, જી ઓ એચ, કદાચ તમે એચ ઓ જી લેશો તો થોડુંક પાછું ફરીથી કરવું પડશે. ઓકે, મને અંદર એક્સ સ્ક્વેર જોઈએ છે. તો આ પહેલાં મેં લઈ લીધું એક્સ સ્ક્વેર, જી ઓફ એક્સ સ્ક્વેર. જી ઓફ એક્સ સ્ક્વેર એટલે શું, તો કે હવે એક્સ સ્ક્વેર એ જી પર લાગુ પાડો. તો જીમાં જ્યાં એક્સ છે એક્સને બદલે એક્સ સ્ક્વેર લખી દો, સાઇન એક્સ સ્ક્વેર. ઓકે, તો ધેર ફોર જી અને એચ સતત હોવાથી તેમનું સંયોજન જી ઓ એચ ઇક્વલ ટુ એફ એ પણ સતત વિધેય છે. ઓકે, ત્યાર પછીનું જે ઉદાહરણ છે, થોડુંક ઉદાહરણ નંબર 20 થોડુંક ઇમ્પોર્ટન્ટ કહી શકાય એટલા માટે, કારણ કે છે આજ. પણ એફ એક્સ ઇઝ ઇક્વલ ટુ શું છે, તો કે 1 - x પ્લસ માનાંક એક્સ આખાનો માનાંક. તો અહીંયા મારી પાસે જી એક્સ તરીકે મારે બે વસ્તુ લેવાની છે. જોજો, પહેલાં 1 - x અને પ્લસ માનાંક એક્સ. અને એચ એક્સ તરીકે હું ફરીથી લઈશ, 12 મને માનાંક જોઈએ છે એટલે ફરીથી લઈશ માનાંક એક્સ. પહેલાં આની સાબિતી આપું.
तो अहीं पाछू बे विधेयों संयोजन है। क्यूँ तो कि आ बहुपदी कहवाय एक्सनी एक घात अने आ तमारो मानांक छे। तो मानांक एक्स अने वन माइनस एक्स इज इक्वल टू बहुपदी विधेय बन्ने आर पर सतत छे, बन्ने आर पर सतत छे, तेरफोर तेमनो सरवाड़ो पण सतत थाय। बच्चे सरवाड़ो छे तेमनो सरवाड़ो पण सतत थाय माटे जी ए सतत विधेय छे। हवे बात करिए एच नी, तो एच ए मानांक विधेय होवाथी आर पर सतत छे। ओके, तो एनो मतलब हवे हूँ कम्पोजिशन करी शकूँ। तो जी अने एच बन्ने सतत छे। हवे कम्पोजिशन करिए, कम्पोजिशन शू थशे, जी ओ एच लेवू पड़शे के एच ओ जी लेवू पड़शे। जुओ मने अंदर आ जोईए छे अने एना पर मानांक जोईए छे। ओके, तो हूँ शू करूँ छूँ तो के एच ओ जी लउं छूँ। मित्रों आ प्रेक्टिस थी आवशे, तमे जेम जेम प्रेक्टिस करशो एम एम थशे। तो एच ऑफ जी एक्स, अने मैं कीधुं ए प्रमाणे के जो नई आइडिया आवे तो कई वांधो नहीं, एक ज लाइननुं काम तमारुं वधशे, फटाफटथी तमे फेरवी शको। चलो वन माइनस एक्स मानांक एक्स आवी गयुं। हवे एना पर एच लागू पाड़ू छूँ। तो एच शू छे तो कि जे काउंसमां होय ए आखाने मानांकमां मूकी दो, जे काउंसमां होय ए आखाने मानांकमां मूकी दो। तो काउंसमां तमारुं वन माइनस एक्स प्लस मानांक एक्स छे, तो एने आपणे मानांकमां मूकी दईए। तो आवी गयुं एच ओ जी, આપણને જો જોઈતું હતું આ થઈ ગયું તમારું એફ એક્સ। તો ધેરફોર એચ ઓ જી ઇક્વલ ટુ એફ એ આર પર સતત છે। ઓકે, તો મિત્રો આની સાથે ટેક્સ્ટબુક રિલેટેડ તમારો સતત વિધેયનો પોર્શન પૂરો થાય છે। સતત વિધેય એક જ વ્યાખ્યા આપણે ફોલો કરી હતી સતત સાબિત કરવા માટે કે લિમિટ એક્સટેન્સ ટુ એ અથવા સી એફ એક્સ ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ એ। શરૂઆતના મોસ્ટ ઓફ બધા દાખલા આને રિલેટેડ હતા। ત્યાર પછી તમે સતત વિધેયમાં સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર જોયું અને ત્યાર પછી જોયું સંયોજન। ઓકે, તો સતત જ્યારે પણ સાબિત કરવું હોય ત્યારે પહેલાં તો આ વ્યાખ્યાની મદદથી આપણે ચેક કરવું પડે કે ખરેખર વિધેય સતત છે કે નહીં। જો તમને જમણી અને ડાબી બાજુ અલગ અલગ આપ્યા હોય તો એ પણ ચેક કરવા જરૂરી બને છે। એ ચેક થઈ ગયા પછી જો સંયોજન છે અથવા જો સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર છે તો તમારે એ રીતે પ્રોસિજર આગળ કરવી પડે। ખૂબ જ સરળ પોર્શન છે, એકવાર જો સમજ પડી ગઈ તો પછી કોઈ પણ સમ આપે તમે ડેફિનેટલી કરી શકો।